હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ ગ્રુપ થિયરી. તો મિત્રો, આપણે લાસ્ટ બે લેક્ચરમાં ગ્રુપ કોને કહેવાય, એબિલિયન ગ્રુપ કોને કહેવાય, ફાઇનાઇટ ગ્રુપનો એક્ઝામ્પલ વિથ પ્રૂફ અને ઇન્ફિનાઇટ ગ્રુપનો એક્ઝામ્પલ વિથ પ્રૂફ છે એ આપણે જોયું હતું. મેં તમને લાસ્ટ ટાઈમ કીધું હતું એ જ રીતે એક્ઝામ્પલ છે એ ગ્રુપના બધા આપણે લાસ્ટમાં જોશું. એ પેલા ગ્રુપ થિયરીમાં જે બેઝિક થિયરમ છે એની પ્રૂફ જોશું. તો એમાં આપણું ફર્સ્ટ થિયરમ છે, તેમાં ફર્સ્ટ થિયરમ છે પ્રૂવ ધેટ ફોર અ ગ્રુપ જી સ્ટાર આઇડેન્ટિટી એલિમેન્ટ ઇઝ યુનિક. એટલે કે કોઈ ગ્રુપ જી સ્ટાર હોય તો એની માટે આઇડેન્ટિટી એલિમેન્ટ છે એ યુનિક મળશે એવું આપણે પ્રૂવ કરવાનું છે. તો શરૂ કરીએ. તો મિત્રો, આપણે જોવાનું છે કે કોઈક જી સ્ટાર એલ્જિબ્રિક સ્ટ્રક્ચર છે શું છે, ગ્રુપ છે, એની માટે આઇડેન્ટિટી એલિમેન્ટ છે યુનિક હશે એવું પ્રૂવ કરવાનું છે. તો પહેલા તો આઇડેન્ટિટી એલિમેન્ટ માટેની ડેફિનેશન તમને યાદ હોવી જોઈએ, જે આપણે અત્યાર સુધીમાં ભણીને આવ્યા છીએ. જો અહીંયા રફ આઈડિયા આપું છું, આઇડેન્ટિટી એલિમેન્ટ કોને કહેવાય? બધા જ એલિમેન્ટ કોઈક જી ના હોય એની માટે એક એલિમેન્ટ ઈ એવો મળશે, કેમાંથી? જી માંથી, કે જેથી શું થાય, એ સ્ટાર ઈ ઇક્વલ ટુ એ ઇઝ ઇક્વલ ટુ ઈ સ્ટાર એ થાય. જો આવું થાય તો આ એલિમેન્ટ જે ઈ છે એને શું કહેવાશે? આઇડેન્ટિટી એલિમેન્ટ ઓફ જી. આપણે એવું પૂરું કરવાનું છે કે આ આઇડેન્ટિટી એલિમેન્ટ છે એ આખા ગ્રુપ માટે યુનિક જ હોય, એક કરતા વધારે એલિમેન્ટ મળે નહીં. તો આપણે આ પ્રૂફ છે એ કોન્ટ્રાડિક્શન થી પ્રૂવ કરશું. કોન્ટ્રાડિક્શનમાં આપણે શું કરશું કે આપણે એવું ધારી લઈએ કે બે આઇડેન્ટિટી એલિમેન્ટ છે, કોને? જી સ્ટાર ગ્રુપને. લેટ G star is a group and E1, E2 belongs to G are the identity element of G. હવે જો આઇડેન્ટિટી એલિમેન્ટ હોય તો એની માટે ડેફિનેશન પણ સાચી પડે. ડેફિનેશનમાં શું હતું? જો ફરીથી અહીંયા લખું છું, એના પરથી સ્ટેપ લખવાનું છે કે બધા જ A belongs to G માટે એવો એલિમેન્ટ E belongs to G મળે કે જેથી A સ્ટાર E ઇક્વલ ટુ A ઇઝ ઇક્વલ ટુ E સ્ટાર A થશે. જો આવું થાય તો E ને આઇડેન્ટિટી એલિમેન્ટ કહેવાય. કોની માટે? બધા જ A માટે. હવે જો હું E1 ને આઇડેન્ટિટી લઉં, એઝ E1 is identity element of G. હવે E1 ને આઇડેન્ટિટી એલિમેન્ટ લીધો, પણ E2 શું છે? belongs to G and E2 belongs to G. હવે જો આઇડેન્ટિટી એલિમેન્ટ હોય તો હું આ કન્ડિશન લગાડી શકું. તેના પરથી શું મળશે? E2 સ્ટાર E1 ઇઝ ઇક્વલ ટુ E2. શું કામ? E1 ને આપણે આઇડેન્ટિટી એલિમેન્ટ લીધો છે અને ઇક્વલ ટુ થશે E1 સ્ટાર E2. આને કહું છું ઇક્વેશન નંબર 1. હવે સેમ એઝ E2 ઇઝ આઇડેન્ટિટી એલિમેન્ટ and E1 belongs to G. તો સેમ પાછી આ ડેફિનેશન થી શું લખી શકાશે? E1 સ્ટાર E2 ઇઝ ઇક્વલ ટુ E1. શું કામ? E2 આઇડેન્ટિટી એલિમેન્ટ છે, ઇઝ ઇક્વલ ટુ E2 સ્ટાર E1. આને કહેશું ઇક્વેશન નંબર 2. હવે જો આ બે અહીંયા જોવો તો શું છે? E1 સ્ટાર E2, અહીંયા શું છે? E1 સ્ટાર E2. તો બે નંબર સરખા હોય તો એની ઇક્વલ ટુ માં જે છે એ પણ સરખા થશે. તેના પરથી શું મળ્યું? ફ્રોમ 1 and 2 E1 is equal to E2. તો જો આપણે અહીંયા શું કીધું હતું કે કોઈક જી છે એને બે આઇડેન્ટિટી એલિમેન્ટ છે, કયા? E1 અને E2. પણ પ્રૂફ શું થઈ ગયું? એ બંને કેવા છે? સરખા જ છે. તો ઇન જનરલ આ બે સરખા થાય તો આ બધા એલિમેન્ટ સરખા જ થશે. તો બધા સરખા થાય તો એ કેવા થઈ ગયા? યુનિક થઈ ગયા. તો therefore identity element of G is unique. એટલે કે આઇડેન્ટિટી એલિમેન્ટ છે ગ્રુપ માટે કેવો હશે? યુનિક હશે. હવે સેમ આની જેવો એક થિયરમ છે સેકન્ડ, એ પણ સાથોસાથ જોઈ લઈએ. એ શું કે છે? પ્રૂવ ધેટ ફોર એની A belongs to G, inverse element of A is unique. તો પહેલા આ સમજી લઈએ. જો આઇડેન્ટિટી એલિમેન્ટ છે એ કોઈ ગ્રુપ માટે હશે, આખા ગ્રુપના બધા જ એલિમેન્ટ માટે એ સેમ જ હોય.
અને જ્યારે ઇન્વર્સ એલિમેન્ટ છે એ કોઈક એલિમેન્ટ માટે સેમ હશે. જો એ નો ઇન્વર્સ જે હશે એ યુનિક પ્રૂવ કરવાનું છે. ઓલામાં શું હતું કે ગ્રુપ માટે આઈડેન્ટિટી એલિમેન્ટ છે એ સેમ છે એવું પ્રૂવ કરવાનું હતું. અને અહીંયા છે ઇન્વર્સ છે એ એલિમેન્ટ માટે છે એ યુનિક હશે એવું પ્રૂવ કરવાનું છે. ઇન્વર્સ હંમેશા એલિમેન્ટ નો મળશે અને આઈડેન્ટિટી એલિમેન્ટ છે એ ગ્રુપ માટે મળશે. આ ખાસ યાદ રાખો. તો સેમ આની પ્રૂફ પણ ઉપર જો એ રીતે જ છે. માની લઈએ કે આના બે ઇન્વર્સ એલિમેન્ટ છે. એ પહેલા ઇન્વર્સ એલિમેન્ટની ડેફિનેશન શું થાય? તો A belongs to G હોય તો એનો કોઈક ઇન્વર્સ એલિમેન્ટ A ડેશ belongs to G એવો મળે કે જેથી A સ્ટાર A ડેશ ઇક્વલ ટુ શું થાય? આઈડેન્ટિટી એલિમેન્ટ ઇક્વલ ટુ A ડેશ સ્ટાર A. આવું થાય તો A ડેશ ને આપણે A એલિમેન્ટનો ઇન્વર્સ છે એવું કહેશું. તો અહીંયા પ્રૂફમાં let A dash and A double dash are two distinct inverse element of A belongs to G. હવે A dash છે એ પણ એનો ઇન્વર્સ એલિમેન્ટ છે અને A double dash પણ એનો ઇન્વર્સ એલિમેન્ટ છે અને બંને કેવા છે? ડિસ્ટિંક્ટ છે. તમે ફર્સ્ટ થિયરમમાં પણ અહીંયા લખવું હોય તો લખી શકો કે E1 and E2 are two distinct identity element of G. ડિસ્ટિંક્ટ છે એવું એઝ્યુમ કર્યું હતું પણ કેવા આવ્યા? ઇક્વલ આવ્યા એટલે કોન્ટ્રાડિક્શન આવ્યું એટલે એવા ડિસ્ટિંક્ટ એલિમેન્ટ મળે નહીં. તેમ અહીંયા પણ એ જ પ્રૂવ કરવાનું છે. હવે A ડેશ નો ઇન્વર્સ એલિમેન્ટ હોય તો એના પરથી શું લખાશે? A સ્ટાર A ડેશ ઇક્વલ ટુ E ઇઝ ઇક્વલ ટુ A ડેશ સ્ટાર A એન્ડ શું લખાશે? A સ્ટાર A ડબલ ડેશ ઇક્વલ ટુ E ઇક્વલ ટુ A ડબલ ડેશ સ્ટાર A. આને હું ઇક્વેશન નંબર 1 કહું છું, આને ઇક્વેશન નંબર 2 કહું છું. હવે શું લખું? તો જો A ડેશ ઇન્વર્સ એલિમેન્ટ છે તેની માટે A ડેશ ઇક્વલ ટુ A ડેશ તો લખાશે જ બરોબર. અને A ડેશ એ G નો એલિમેન્ટ છે અને G નો એલિમેન્ટ હોય તો આવી રીતના લખાય A સ્ટાર E ઇક્વલ ટુ A. કોની માટે? A બિલોંગ્સ ટુ G માટે, કારણ કે E આઈડેન્ટિટી એલિમેન્ટ છે. તેના માટે અહીંયા શું લખાશે? A ડેશ ઇક્વલ ટુ A ડેશ સ્ટાર E. હવે A ડેશ એઝ ઇટ ઇઝ સ્ટાર E ની જગ્યાએ હું લખું છું A સ્ટાર A ડબલ ડેશ. તેની માટે A સ્ટાર A ડબલ ડેશ. તો A ડેશ સ્ટાર A હવે અહીંયા હું એસોસિએટિવ લો એપ્લાય કરું કારણ કે G સ્ટાર ગ્રુપ છે તો અહીંયા શું લખાશે? A ડેશ સ્ટાર A સ્ટાર A ડબલ ડેશ અને ઇક્વલ ટુ A ડેશ સ્ટાર A. જોવો તો શું છે? A ડેશ સ્ટાર A એ તો આઈડેન્ટિટી એલિમેન્ટ છે તો E સ્ટાર A ડબલ ડેશ અને E સ્ટાર E આઈડેન્ટિટી એલિમેન્ટ હોય તો જે એલિમેન્ટ છે એ જ રિઝલ્ટન્ટ મળે એટલે અહીંયા મળશે A ડબલ ડેશ. કોને ઇક્વલ ટુ મળ્યું? A ડેશ ઇક્વલ ટુ મળ્યું. તો જો આપણે કીધું હતું ડિસ્ટિંક્ટ એલિમેન્ટ છે, અહીંયા શું કીધું હતું? ટુ ડિસ્ટિંક્ટ એલિમેન્ટ પણ કેવા મળ્યા? ઇક્વલ. therefore inverse element of A belongs to G is unique. એટલે કે કોઈ પણ એલિમેન્ટ હોય ગ્રુપનો એની માટે ઇન્વર્સ એલિમેન્ટ છે યુનિક મળશે. અને ફર્સ્ટ થિયરમ આપણે જોયો કે કોઈ પણ ગ્રુપ માટે આઈડેન્ટિટી એલિમેન્ટ છે યુનિક થશે. તો આ હતા બે થિયરમ, યુનિકનેસ ઓફ આઈડેન્ટિટી અને યુનિકનેસ ઓફ ઇન્વર્સ ફોર અ ગ્રુપ G સ્ટાર. તો નેક્સ્ટ લેક્ચરમાં થિયરમમાં આપણે આગળ વધશું અને એની પ્રૂફ પણ જોશું. થેન્ક યુ ફોર જોઈનિંગ.